ચાલો મિત્રો, હું છું ભદ્રેશિયા પરવેજ. આ લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સરવાળો. તો મિત્રો, આપણે આજે જે શીખવાનું છે તે છે સરવાળો. સરવાળામાં આપણે 4 ટોપિક શીખવાના છે. ક્યાં? તો પહેલો સાદા સરવાળા, બીજું અપૂર્ણાંક વાળા સરવાળા, ત્રીજું પોઈન્ટ વાળા સરવાળા, ચોથું એક્સ વાળા સરવાળા. આ 4 ટોપિક આપણે આજે સરવાળામાં શીખવાના છે. તો આપણે તૈયાર થઈ જાવ અહીં શીખવા માટે. તો જોઈએ કઈ રીતે આ દાખલાના જવાબ આવશે અને આપણે એક એક ટોપિક એક પછી એક સમજતા જવાનું છે. તો જોઈએ કઈ રીતે આવશે. પહેલો આપણો ટોપિક છે સાદા સરવાળા. સાદા સરવાળા આપણે સરવાળામાં જે વસ્તુ જોઈશું તેમાં આપણે પહેલા આ દાખલા જોઈશું, આ જોઈશું, એવી રીતે આપણે આ દાખલા જોવાના. જોઈએ કઈ રીતે સાદા સરવાળા આવશે. દરેક મિત્રોને સરવાળા તો આવડતા જ હોય છે, છતાં પણ મેં આ બોર્ડ ઉપર લખ્યા છે. તો આમાં શું કરવાનું હોય છે કે આમાં આપણે ગણતરી કરવાની હોય છે. તો કે પહેલી 3 અને 5 નો સરવાળો. જ્યારે પણ સરવાળાનો દાખલો આવે ત્યારે આપણે હંમેશા આંકાની નિશાનીની વિરુદ્ધ બાજુથી દાખલો ગણવાની શરૂઆત કરવાની હોય છે. દાખલો ગણવાની શરૂઆત ક્યાંથી કરવાની? તો નિશાનીથી વિરુદ્ધ દિશામાંથી દાખલો ગણવાની શરૂઆત કરવાની હોય છે. તો આપણે ગણવાનું શરૂ કરીએ. 3 અને 5. તો શું કરવાનું હોય છે? 3 માં 5 નાખીએ. તો 3 માં 5 નાખો તો 3 અને બીજા 5 એટલે 8. તો આપણે કરશું 8. બરોબર. હવે 3 માં 4 નાખો. 3 માં 4 નાખી તો કેટલા આવશે? 7. બરોબર. હવે આગળ જોઈએ. હવે શું આવશે? તો હવે શું કરવાનું છે? 4 માં 3 નાખવાના. છોડી સરવાળાની નિશાની મૂકી દો. 4 માં 3 નાખી તો કેટલા આવે? 7 આવે. 5 માં 6 નાખવાના. 5 ને 6 11. આ દાખલો. 7 માં 3 નાખો તો કેટલા આવશે? 10. આપણે આ લખી 10. ઘણા મિત્રો શું કરે છે? આ 0 ને સામે ચડાવશે કે 1 ને આંકા મૂકશે. ઘણીવાર તેમને મૂકવામાં ઘણી બધી ભૂલ થતી હોય. તો યાદ રાખવું, જે પહેલી રકમ આવે તેને નીચે મૂકવાની છે અને જે બીજી રકમ આવે તેને વધી તરીકે ચડાવવાની છે. તો આપણે વધી તરીકે ચડાવી. હંમેશા એક જ રકમ લખાય, એક સાથે બંને રકમ લખી શકાય નહીં. તો 8 ને 3 કેટલા થાય? 11. 11 ને 1 12. આપણે 3 દાખલા જોઈ ગયા. બીજા દાખલા જોઈ. 9 ને 8 તો 17. 17 નો સાંતડો વધી પડી 1. 8 ને 7 15. 15 ને 1 16. બીજા દાખલા જોઈએ. 8 ને 0. જ્યારે પણ કોઈ પણ રકમમાં શૂન્ય પ્લસ કરવામાં આવે એટલે કે વત્તા કરવામાં આવે ત્યારે તે જવાબ તે પોતે સંખ્યા જ આવે છે, તે યાદ રાખવું. તો 8 માં શૂન્ય નાખી શું જવાબ આવશે? 8. 6 માં 9 નાખીએ તો કેટલા આવે? 15. 15 નો પાંચડો વધી પડી 1. 7 ને 5 12. 12 ને 1 13. ઉપરના દાખલા તો સાવ સાદા છે. બીજા દાખલા જોઈએ. 9 ને 9 18. 18 નો આઠડો વધી પડી 1. 8 ને 8 16. 16 ને 1 17 નો સાંકડો વધી પડી 1. 7 ને 3 10. 10 ને 1 11. આગળ હવે આવા 3 રકમ વાળા સરવાળા. તો એમાં કંઈ પણ મૂંઝાવાનું નથી. જે આપણે સરવાળો કરીએ એ સરવાળો કરવાનો છે. માત્ર થોડીક ગણતરી મોટી થશે. 3 નો સરવાળો. 3 ને 3 6. 6 ને 3 9 તો 9. 9 ને 4 13. 13 ને 8 કેટલા થશે? 21. 21 નો એકડો વધી પડી 2. 2 ને 4 6. 6 ને 8 14. 14 ને 2 16 થશે. આ દાખલો. ઘણા મિત્રોને આવા દાખલામાં પણ ભૂલ પડે છે. તમારે શું યાદ રાખવાનું? જ્યાં ખૂટતી રકમ હોય, જ્યાં પણ ખૂટતી રકમ હોય ત્યાં શૂન્ય મૂકી દેવાનું. અહીંયા ખૂટે તો શૂન્ય મૂક્યો, અહીંયા ખૂટે શૂન્ય મૂક્યું, અહીંયા શૂન્ય મૂક્યું. હવે જે રીતે આપણે દાખલો ગણીએ છીએ તે રીતે દાખલો ગણવાનો છે.
તો 9 ને 1 10 ને 2 12 નો બગડો, વધી પડી 1, 4 ને 3 7, 7 ને 1 8, 8 ના 8, ગમે તે સંખ્યામાં 0 નો સરવાળો કરીએ એટલે સંખ્યા પોતે જ આવે. બીજા દાખલા 3 4 10, 10 ને 7 17 નો સાંકડો, વધી પડી 1, 8 ને 1 9, 9 ને 9 એટલે 18, 18 ને 3 21 નો એકડો, વધી પડી 2, 3 ને 2 5, 5 ને 5 10, 10 ને 8 18 નો આઠડો, વધી પડી 1, 9 ને 1 10, 10 ને 4 14, 14 ને 7 એટલા થશે 21. આવા દાખલા તો દરેક મિત્રોને આવડતા જ હોય છે. આમાં તેમને તકલીફ પડતી પણ નથી હોતી. જે તકલીફ પડતી હોય છે તે હવે શરૂ થાય છે. તો એ તકલીફ ન પડે એ માટે આપણે અપૂર્ણાંક વાળા સરવાળા, પોઈન્ટ વાળા સરવાળા અને એક્સ વાળા સરવાળા લીધા છે. તમને દરેક વસ્તુ એક વસ્તુ વ્યવસ્થિત રીતે સમજાવવાની છે. તો આપણે જોઈએ અપૂર્ણાંક વાળા સરવાળા કઈ રીતે આમાં જવાબ આવશે. અપૂર્ણાંક વાળા સરવાળા, અપૂર્ણાંક વાળા સરવાળા જોતા પહેલા આપણે જોવું પડશે કે અંશ કોને કહેવાય અને છેદ કોને કહેવાય. તો ઉપરની સંખ્યાને શું કહેવાય? અંશ કહેવાય. અને નીચેની સંખ્યાને શું કહેવાય? છેદ કહેવાય. યાદ રાખજો મિત્રો, ઉપરની સંખ્યાને અંશ કહેવાય, નીચેની સંખ્યાને છેદ કહેવાય. હવે યાદ રાખો, જ્યારે પણ બંને છેદ સરખા હોય ત્યારે આપણે દાખલામાં કઈ પણ ફેરફાર બીજો કરવાનો નથી. કઈ રીતે જોઈ? આમાં બંને છેદ કેવા છે? સરખા છે. તો 5 ના 5 મૂકી દો, ઉપર 4 ને 3 નો સરવાળો. શું કર્યું મેં? જ્યારે પણ છેદ સરખા હોય ત્યારે તે છેદ મૂકી દો અને ઉપરની બંને સંખ્યાનો સરવાળો કરી દો. તો 4 ને 3 7 ના છેદમાં 5. શું? 4 વત્તા 3 છેદમાં 5 આવશે. શું? જ્યારે પણ નીચેની એટલે કે છેદની સંખ્યા બંને સરખી હોય ત્યારે છેદની રકમ તેમને તેમ મૂકી દો અને ઉપરની સંખ્યાનો સરવાળો કરો. તો 4 ને 3 7 અને છેદમાં 5, 7 ના છેદમાં 5 આવશે. અહીંયા તો મિત્રો કઈ પ્રશ્ન છે જ નહીં. પ્રશ્ન ક્યાં છે? જ્યારે છેદ સરખા ન હોય ત્યારે શું કરવું? તો હવે આ દાખલો એવો છે, આમાં છેદ જો સરખા નથી તો શું કરશું? ધ્યાન રાખો, છેદ જ્યારે સરખા ન હોય ત્યારે નીચેની બંને સંખ્યાનો શું થશે? ગુણાકાર. નીચેની બંને સંખ્યાનો ગુણાકાર, સામસામેની સંખ્યાનો ગુણાકાર. ઓહો, નીચેની બંને સંખ્યાનો ગુણાકાર, સામસામેની બંને સંખ્યાનો ગુણાકાર કરવાનો. નિશાની ફેરવવાની નથી. કેવી રીતે? જો 3 ચોક 12, 3 ચોક 12, 4 ચોક 24, 3 અઠ્ઠા 24. શું કર્યું? 3 ચોક 12, 4 ચોક 24, 3 અઠ્ઠા 24. સરવાળાનો સરવાળો ગુણાકાર કર્યો એટલે ગુણાકારની નિશાની મૂકી નથી દેવાની. રહેશે તો સરવાળાની રીતે. પણ આપણે જે છેદ સરખા નથી કર્યા તે રીતે આપણે ગણી શકીએ. બરોબર? હવે 24 ને 24 48 છેદમાં 12 મૂકી શકે. હજી આના છેદ ઉડે છે પણ હું તમને આગળ શીખડાવીશ કઈ રીતે છેદ ઉડશે. હજી બીજી વાર આ દાખલો સમજો. જ્યારે પણ બંને સંખ્યાના છેદ સરખા ન હોય ત્યારે પહેલા શું? બંને સંખ્યા નીચેની બંને સંખ્યાનો ગુણાકાર કરવો અને સામસામેની સંખ્યાનો પણ ગુણાકાર કરવો, પણ નિશાની સરવાળાની જ મૂકવાની. જે નિશાની હોય એ મૂકવાની, પછી બધે સરવાળાની નહીં મૂકી દેવાની. બરોબર? બીજો દાખલો જોઈએ, વધારે સમજ પડશે. આમાં પણ નીચેના છેદ સરખા નથી તો સામસામેની સંખ્યાનો ગુણાકાર. બરોબર? નીચેની બંને સંખ્યાનો પણ ગુણાકાર. જોઈ કઈ રીતે આવશે? 9 દુ 18, 2 અઠ્ઠા 16, 9 તારીખ
27 વત્તા, બરોબર આવી રીતે આવશે. હવે 27 અને 16 નો સરવાળો છેદમાં 18. સમજાય છે તમને? કેટલા જવાબ આવશે? 45 ને 45 નહીં આવે, 43 આવશે. તો કેટલો જવાબ આવશે? 43 છેદમાં 18. બીજા બે દાખલા જોઈએ. પહેલા તમારે આ દાખલો તમારી જાતે ગણવાનો છે. વિડિયોને પહેલા પોઝ કરી દો અને દાખલો ગણી નાખો, પછી પાછો રિવાઇઝ કરીને અહીંયા ધ્યાન રાખો. મને એવું લાગે છે તમે આ દાખલો ગણી નાખ્યો હશે. તમે અહીં ધ્યાન રાખો. જો તમારો જવાબ આવે આ મારા જવાબ જેવો, તમારો દાખલો સાચો છે. જો કઈ રીતે આવશે? હવે મિત્રો હું આવી રીતે નિશાની નથી કરતો, ડાયરેક્ટ ગુણાકાર કરું છું. 9 × 6 = 54, 6 × 48, 9 × 7 = 63. 63 ને 48 નો સરવાળો, 8 ને 3 11 નો એકડો વધી પડી 111. 111 છેદમાં 54 જવાબ આવે તો દાખલો તમારો સાચો હોય. બરોબર. બીજા દાખલા જોઈ. બીજા દાખલામાં શું કહે છે? 9/3 વત્તા 10. 9/3 વત્તા 10. તમને પ્રશ્ન થતો હશે કે સાહેબ કે 10/છેદમાં તો કઈ છેદ નહીં, એટલે કે છે જ નહીં, તો શું કરું? ડાયરેક્ટ કેવી રીતે સરવાળો કરો? તો યાદ રાખો, જ્યારે પણ છેદમાં કઈ પણ રકમ ન હોય ત્યારે હંમેશા એક તો હોય જ છે. શું હોય છે? એક તો હોય જ છે. તો અહીં આપણે એક મૂકવો પડે. બરોબર. હવે જે આપણી રીત છે એ રીતે જ આપણે દાખલો ગણવાનો છે. 1 × 9 વત્તા 3 × 10 30, 3 × 3, 30 ને 9 39 છેદમાં 3. બરોબર. અહીંયા આપણે જોયું, આપણે કયા દાખલા શીખ્યા? અહીં આપણે અપૂર્ણાંક વાળા દાખલા પણ પૂરા કરી નાખ્યા. હવે આગળ જોવી કે આગળ કયો ટોપિક સમજવાનો છે. આગળ આપણે સમજવાનો છે પોઈન્ટ વાળા સરવાળા. પોઈન્ટ વાળા સરવાળા નો ઉપયોગ શું? તો ઘણી બધી પોઈન્ટ વાળી રકમને સરવાળો કરીને આપણે જવાબ મેળવી શકીએ, માટે પોઈન્ટ વાળા સરવાળા પણ ગણવા જરૂરી છે. આ દાખલો સમજાવું. યાદ રાખો, પોઈન્ટ નીચે હંમેશા પોઈન્ટ જ આવે. જો પોઈન્ટ નીચે તમે પોઈન્ટ નહીં મૂકો તો દાખલો ખોટો પડશે. જોઈએ આ દાખલો. 3 ને 1 4, પોઈન્ટ ના પોઈન્ટ 1 ને 2 3 પોઈન્ટ અહીંયા આવશે. શું કર્યું? જે રકમ છે તેવી રીતે સરવાળો, પણ પોઈન્ટની સંખ્યા પોઈન્ટની જગ્યાએ જ રાખવાની, ફેરવવાની નહીં, ઘરના નિયમ કાઢવાના નહીં. બરોબર. હવે આ દાખલો 5 ને 0 5, 9 ને 4 13 નો તગડો વધી પડશે. પોઈન્ટ ઉપર વધી નહીં ચડાવતા, નકર દાખલો ખોટો પડશે. બરોબર. પોઈન્ટ ઉપર વધી ચડાવવામાં આવતી નથી. તો પોઈન્ટ ના પોઈન્ટ 3 ને 4, 4 ને 8 12, તો 12. આ દાખલો જોઈ. એક કામ કરો, વિડિયો પોઝ કરો, તમે દાખલો ગણી નાખો, પછી જો તમે દાખલો ગણી નાખ્યો હશે મને એવું લાગે છે. હવે જો 9 ને 9 18 નો આંકડો વધી પડી 1. 8 ને 3 કેટલા આવશે? 11. 11 ને 1 12. 12 નો બગડો વધી પડી 1. 9 ને 9 18 નો આંકડો વધી પડી 1. પોઈન્ટ ના પોઈન્ટ 7 ને 6 કેટલા આવે? 13. 13 ને 1 14. આ પણ દાખલો જોઈ લઈએ. દાખલામાં કઈ નથી. શું ફરશે? તો પોઈન્ટ ની જગ્યાએ પોઈન્ટ જ કરવાનો છે, એમાં કઈ ફેરફાર નહીં થાય. 2 ને 9 11 નો એકડો વધી પડી 1. 3 ને 1 4, 8 ને 2 10 નો 0 વધી પડી 1. 7 ને 1 8, 8 ને 1 9, પોઈન્ટ ના પોઈન્ટ 8 ના 8. શેને સાવ સહેલું? હા સહેલું જ છે સાવ. હવે આ દાખલો
આ દાખલામાં મેં ડાયરેક્ટ તમને રકમ મૂકી દીધી નથી. રકમ અહીં મૂકીને દાખલો ગણવાનો છે. એટલા માટે મૂકી છે કે જો તમારે પોઈન્ટમાં તમે જે ભૂલ કરો છો તે અહીં નહીં કરો એ માટે આપણે રકમ લખી છે. તો શું આવશે? 0.1 વત્તા પોઈન્ટ નીચે પોઈન્ટ જ આવવો જોઈએ 0.20 વત્તા 0.30. હવે દાખલો ગણવાનો છે. કઈ ન હોય અહીંયા 0 મૂકી જ દેવાનો. 0 0 0 3 ને 2 6 3 ને 2 5 5 ને 1 6 પોઈન્ટ ના પોઈન્ટ 0 નો 0. આ 0 આ મૂકો કમ્પલસરી છે. 60 જવાબ નથી આવ્યો. 0 ન મૂકો તો પોઈન્ટ ની કઈ કિંમત રહેતી નથી. માટે 0 અહીં મૂકો જરૂરી છે. ચલો દાખલો રહ્યો છે ગણી જોવી કઈ રીતે આવશે. 1.52 વત્તા 0.2 વત્તા 0.09 009. હવે જે ખાલી સંખ્યા વધે કઈ નો આંકડો હોય 0 મૂકી દો. મૂકી દેવી 0. 2 અહીં આવશે 0 0 0. 9 ને 0 0 તો કે 9. 2 ના 2 2 ને 5 7 પોઈન્ટ ના પોઈન્ટ અને 1. શું જવાબ આવ્યો? 1.729 આવે છે. અહીં આપણે પોઈન્ટ વાળા દાખલા પણ સમાપ્ત કરીએ છીએ. આમાં બીજું કઈ શીખવા જેવું એટલું બધું ડીપમાં છે નહીં, કારણ કે પોઈન્ટ વાળા સરવાળામાં પણ આવે, બાદબાકીમાં પણ આવે, ગુણાકારમાં પણ આવે, ભાગાકારમાં પણ આવે. એ બધા આપણે આ જેવી રીતે વિડીયો જોઈશું એવી રીતે સમજતા જઈશું. x વાળા સરવાળા મેં ઘણા બધા મિત્રોને 9મું 10મું જે પણ ભણ્યા છે ઘણી વાર હું પૂછું છું કે x ગુણ્યા x શું જવાબ આવે અને x વત્તા x શું જવાબ આવે, તો તેમને એમાં કઈ ખબર જ નથી પડતી. તો યાદ રાખો x વત્તા x બરાબર 2x થાય. x વત્તા x બરાબર 2x થાય. પણ જો x ગુણ્યા x કીધા હોય તો x નો વર્ગ થાય. આ યાદ રાખજો, ભૂલી ન જતા, આગળ જતા ઘણું બધું ઉપયોગી થશે. શું થશે? ઉપયોગી. x વત્તા x 2x થાય અને x ગુણ્યા x બરાબર x નો વર્ગ થાય. જોઈ બીજા દાખલા જોઈ. 2x વત્તા 3x તો 6x ને કરી નાખવાના. શું આવશે? 5x. 8x વત્તા 5x કેટલા? 8 ને 5 13x. 6x 7x ને 7x તો 6 7 13 ને 20 તો 20x. બીજા બે દાખલા 50 ને 60x કેટલા આવશે? હા કેટલા? 110 બરોબર. 110x. 0.80 ને 0.60 સરવાળો તમે કરી નાખજો. 1.40x બરોબર. શું આવશે જવાબ? 1.40x જવાબ આવશે. અહીંયા આપણે સરવાળાના ટોપિકને પૂરો કરી છે સંપૂર્ણ રીતે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દો મારી ચેનલને, અને આગળના બીજા વિડીયો માટે તૈયાર રહેજો. ચલો બાય.